આપણે બનાવીએ છીએ ગુજરાતનું સ્ટ્રીટ ફૂડ દાબેલી. દાબેલી બનાવવામાં આપણે મસાલો પણ ઘરે બનાવશું અને ચટણી પણ બનાવશું. મસાલાને તમે સ્ટોર કરીને રાખી શકો છો અને ગમે ત્યારે જ્યારે દાબેલી ખાવાનું મન થાય ત્યારે ઝટપટ તેને બનાવી શકો છો. તો ચાલો આપણે બનાવવાની તૈયારી શરૂ કરીએ. દાબેલીનો મસાલો બનાવવા માટે આપણે 2 સૂકા લાલ મરચાં, 1 તમાલપત્ર, 1 ટેબલસ્પૂન જેટલા ધાણા, 1 ટેબલસ્પૂન વરિયાળી, 1 તજનો ટુકડો, 3 થી 4 લવિંગ અને 3 થી 4 કાળા મરી એટલું લઈને આપણે ધીમા તાપે ગેસ ચાલુ કરી દેવાનો છે અને ધીમા તાપે જ હવે 2 મિનિટ માટે આપણે તેને શેકી લેવાનું છે. 1 મિનિટ સુધી આપણે તેને રોસ્ટ કરી લીધું છે અને ગેસ બંધ કરી દીધો છે. હવે પછી ગેસ બંધ કર્યા પછી 1 ચમચી તલ, છીણેલું કોપરું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, હળદર, અડધી ચમચી ધાણા જીરું અને સ્વાદ અનુસાર નમક અને 1 ચમચી જેટલી ખાંડ. આ બધાને આપણે બધા મસાલા આપણા ગરમ જ છે એટલે તેની સાથે થોડા શેકાઈ જશે અને મસાલા એકદમ ઠંડા થઈ ગયા પછી આપણે તેને હવે મિક્સર જારમાં પીસવાના છે. મસાલો આપણો ઠંડો થઈ ગયો છે એટલે હવે મિક્સી જારમાં તેને નાખી અને પીસી લઈએ છીએ. આપણે મસાલો આપણે પીસી લીધો છે તેને જારમાંથી પ્લેટમાં બહાર લઈ લઈએ. પીસતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે મસાલા એકદમ ઠંડા થઈ ગયા હોવા જોઈએ, નહીંતર મસાલામાંથી તેલ છૂટશે અને તે પછી મસાલો તો સારો નહીં બને. એટલે એકદમ ઠંડા થયા પછી જ તેને પીસવાનું. હવે આપણે તે જ જારમાં મરચાંની ચટણી બનાવી લઈએ. મરચાંની ચટણી બનાવવા માટે આપણે 2 થી 3 કલાક પહેલાં સૂકા મરચાંને પાણીમાં પલાળીને રાખી દીધા હતા. હવે આપણે તેની ચટણી બનાવવાની છે. હવે 4 થી 5 સૂકા મરચાં, 2 ટેબલસ્પૂન સિંગદાણા, અડધી ચમચી મીઠું અને 1 ચમચી ખાંડ. હવે 2 ટેબલસ્પૂન પાણી નાખી અને આપણે તેને પણ પીસી લઈશું. હવે ચટણીને આપણે પીસી લીધી છે. ઢાંકણામાં પણ થોડું પાણી નાખી અને તેને લઈ લઈશું. ચટણીને સરસ એક રસ બનાવી નાખીશું. દાબેલી માટે ચટણી આપણી તૈયાર થઈ ગઈ. હવે ચટણીમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલું તેલ અને અડધી ચમચી ખટાશ માટે લીંબુનો રસ તેટલું એડ કરી અને સરસ રીતે ચલાવી અને તેને રેસ્ટ માટે 5 મિનિટ મૂકી દઈશું. ત્યાં સુધી આપણે બીજા મસાલાની તૈયારી કરી લઈએ. મીડિયમ ફ્લેમ પર આપણે ગેસ ચાલુ કરી દઈએ છીએ. તેમાં 3 ટેબલસ્પૂન આપણે તેલ એડ કરવાનું છે. હવે જે આપણે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તેમાંથી 2 ચમચી ભરી અને આપણે મસાલો લઈશું. બીજા મસાલાને તમે એરટાઈટ જારમાં સ્ટોર કરીને રાખી દઈ શકો છો. અને હવે તેમાં આપણે બટેટા એડ કરશું. બટેટાને આપણે બાફીને મેશ કરી લીધા છે. હજી તેને એકદમ દબાવીને એકદમ સરસ લીસો માવો તૈયાર કરી લેવાનો છે આપણે. હવે તેમાં આપણે 2 થી 3 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરી અને 2 મિનિટ માટે તેને કૂક થવા દઈશું. એટલે મસાલો અને બટેટા, અહીંયા આપણે 2 બટેટા બાફીને લઈ લીધા છે અને તેને એકદમ સરસ કૂક થવા દઈશું. આપણે અહીં બટેટાનો મસાલો ઢીલો તૈયાર કરવાનો છે. હવે આપણે બટેટાનો માવો તૈયાર થઈ ગયો છે એટલે ગેસ બંધ કરી દઈએ છીએ અને તેમાં થોડા લીલા ધાણા ઉમેરી અને તેને ઠંડુ થવા દઈએ. હવે આપણે બધો મસાલો ડીશમાં લઈ લેવાનો છે અને તેને આવી રીતે રાઉન્ડમાં સ્પ્રેડ કરી દેવાનું છે. તેના ઉપર આપણે તીખી મસાલા સિંગનું એક લેયર કરવાનું છે. આ જે મસાલો આપણે દાબેલી મસાલો તૈયાર કર્યો તેની અંદર તમે 2 ચમચી મસાલો, 1 ચમચી તેલ અને સિંગ નાખો એટલે આ થઈ જાય. વિડીયો લાંબો બની જાય એટલે આપણે તીખી સિંગ બનાવતા નથી અને આપણી પાસે તીખી સિંગ પહેલેથી બનાવેલી હતી એટલે આપણે અત્યારે તેનો ઉપયોગ કરી લીધો. પછી 1 લેયર દાડમનું, 1 લેયર સેવનું અને થોડા લીલા ધાણા. હવે આ બધાને આપણે થોડું દબાવી દઈશું અને હવે દાબેલી ભરવાની તૈયારી કરશું. દાબેલી બનાવવા માટે આપણે મોટી સાઈઝના જે પાઉં મળે છે તે લઈ લીધા છે. તેનાથી દાબેલી મોટી અને મસાલો વધુ સમાય તેવા પાઉં લીધા છે. તમારી પાસે નાના પાઉં હોય તો કંઈ ચિંતા કરવાની જરૂર નથી. દાબેલી તો સરસ જ બનશે. હવે આપણે તેમાં મસાલો ભરી લઈએ. મસાલો ભરવા માટે આપણે
પાવને વચ્ચેથી કાપો મૂકી અને કટ કરી લેવાના છે. આ રીતે કટ કરી લઈ અને આજે આપણે રેડ ચટણી બનાવી ઘરે તીખા મરચાંની તે લગાવી દેવાની છે. બીજી સાઈડ આપણે આંબલીની ચટણી લગાવવાની છે. પછી હવે આપણે મસાલો ભરવાનો છે. મસાલાને દાબીને ભરી લઈશું. હવે આપણે દાબેલીને શેકી લઈશું. હવે આપણે મીડિયમ ફ્લેમ પર ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે જે દાબેલી ભરીને રાખી છે મસાલાવાળી શેકી લઈશું. બટરમાં ધીમા તાપે આપણે તેને શેકાવા દેવાની છે. એક તરફ શેકાઈ જાય એટલે દાબેલીની આપણે સાઈડ પલટાવી નાખીશું અને બધી બાજુ તેને સરસ રીતે એકદમ બટરમાં ક્રિસ્પી શેકી લઈશું. દાબેલી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને ડીશમાં સર્વ કરી લઈએ છીએ. દાબેલી આપણે બનાવી લીધી છે. બિલકુલ બહાર જેવી મળે છે તેવી જ આપણે ઘરના મસાલામાંથી આપણે દાબેલી બનાવી લીધી છે. તમે પણ આવી જ દાબેલી બનાવો અને તમારા અનુભવો મારી સાથે શેર કરો. થેન્ક યુ.